નમસ્કાર ને ગુજરાત ન્યૂઝ માં આપનું સ્વાગત છે અને હું છું ચાર મિત્રો જન્ના કે હાલના મુખ્ય સમાચાર પર જૂનાગઢ જિલ્લાના બેલખા ગામમાં ક્ષત્રિય ખાટ રાજપૂત સમૂહ લગ્નમાં 47 જેટલા નવ દંપતીઓએ વીર જવાનને શ્રદ્ધાંજલિ આપી હતી અને સેલ્યુટ આપીને રાષ્ટ્રગીત ગાઈને અભિનંદન આપ્યા હતા. બિલખા ગામ ખાતે ક્ષત્રિય ખાટ રાજપૂત સમાજ દ્વારા 47 નવદંપતી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાજપૂત ખાટ સમાજ દ્વારા રાષ્ટ્રગીત ગાય અને વીર જવાનને સેલ્યુટ આપી અભિનંદન પાઠવ્યા હતા. આ સમૂહ લગ્નમાં કુરિવાજો, વ્યસન મુક્તિ, ધૈંગ પ્રથા, કુરિવાજો સમાજને બંધ કરવા જેવી માહિતી આપવામાં આવી. આ કાર્યક્રમમાં બીજેપીના સાંસદ રાજેશ ચુડાસમા, પૂર્વ મિનિસ્ટર જશુમતીબેન કોરાટ, લોકલાડીલા હાસ્ય કલાકાર ધીરુભાઈ સરવૈયા તેમજ ભાગવત કથાના આચાર્ય કૃષ્ણા દીદી હાજર રહ્યા હતા. આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે ક્ષત્રિય ખાટ રાજપૂત સમાજના જિલ્લાના પ્રમુખો, તાલુકાના પ્રમુખો, ખાટ રાજપૂત યુવા શક્તિ સંગઠનના યુવાનો અને આખા રાજપૂત સમાજના પ્રમુખ પ્રવીણભાઈ વાઘેલાએ આ સમૂહ લગ્નને સફળ બનાવ્યા હતા. ક્ષત્રિય ખાટ રાજપૂત યુવા શક્તિ સંગઠન દ્વારા સમૂહ લગ્નનું સુંદર મજાનું આયોજન થયેલ અને આ પ્રસંગે સમાજના આગેવાનો, વિવિધ ક્ષેત્રમાંથી પધારેલા વિવિધ સમાજના પણ આગેવાનો અને સાંસદશ્રીએ પણ અહીંયા સમય આપ્યો એ પણ આવ્યા, સંતો પણ આવ્યા અને ખાટ ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા આ શુભ પ્રસંગે શહીદોને પણ શ્રદ્ધાંજલિ આપી અને જે આપણા સૈનિકને, પાઇલોટને, અભિનંદનને પાકિસ્તાને અહીંયા વાઘા બોર્ડર સુધી પહોંચાડી દીધો અને એમનું પણ સ્વાગત કર્યું ત્યારે એમને પણ અમારા આખા સમાજે અભિનંદન પાઠવ્યા છે અને આપણા વડાપ્રધાન મોદી સાહેબ એને પણ આખા સમાજ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા છે અને આવા દેશ માટે મજબૂત નેતા કાયમી કામ કરતા રહે એવી પણ બધા આખા સમાજની શુભકામના. વંદે માતરમ, ભારત માતા કી જય. બિલખા ગામની અંદર અમારી જ્ઞાન એટલે ખાટ રાજપૂત સમાજના સૌ અગ્રણીઓ જેમ કે પ્રવીણભાઈ, સૌ કોઈએ પણ આ સમૂહ લગ્નની અંદર ખૂબ સરસ આયોજન, હું તો ઘણા બધા સમૂહ લગ્નમાં ગઈ છું પણ આ સમૂહ લગ્ન જોઈ અને મને ખૂબ ઉત્સાહ થાય છે કે અમારી જ્ઞાતિની અંદર આ ભાઈઓ બધા ખૂબ ભારે જહેમત ઉઠાવી રહ્યા છે, આ દીકરીઓને પરણાવી રહ્યા છે અને દીકરીઓને પરણાવવું એ તો બહુ આપણા જ્ઞાતિની અંદર, હિન્દુની અંદર બહુ સરસ એટલે કે કન્યાદાન બતાવ્યું છે. ચાર દાન છે પણ સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કન્યાદાન છે અને એમાંય પ્રવીણભાઈ જેવા વ્યક્તિ દીકરીઓને આવી રીતે કન્યાદાન કરતા હોય તો એ બહુ કૃતજ્ઞતાની વાત છે. એવી રીતે આજ આ ગામની અંદર દાદાની જગ્યા ઉપર દીકરીઓના સમલગ્ન અહીંયા પૂર્ણ થવા જઈ રહ્યા છે અને દીકરીઓ બધાને પણ કન્યાદાન કરી અને પ્રવીણભાઈએ ખૂબ જ એક જીવનની અંદર આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે અને આ દીકરીઓ પણ પોતાના જીવન સાથી સાથે લગ્નની અંદર લગ્ન પૂર્ણ કરી અને પ્રભુતામાં પગ માંડવા જઈ રહી છે. આજરોજ બિલખા મુકામે ક્ષત્રિય ખાટ રાજપૂત સમાજ આયોજિત 47 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. યુવા શક્તિ સંગઠનના માધ્યમથી આ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, સાથે સાથે દાતાઓના પણ ખૂબ એમ કહીએ કે મહેરબાનીથી લે કે જે ભામાશાઓ છે સમાજના એના માધ્યમથી પણ આજે આ સમૂહ લગ્નનું આયોજન કરીને ખૂબ આ સમૂહ લગ્ન આજે સફળ થયા છે. સમાજ આખો આજે લગભગ એમ જોઈએ તો અહીંયા એક મેળાવડાના રૂપની અંદર મળ્યો છે એટલે સમાજને અને દીકરીઓને હું મારા વતી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આજના યુગની અંદર આ સમૂહ લગ્નનું આયોજન કરવું ખૂબ જરૂરી છે કેમકે અત્યારે મોંઘવારી એક બાજુ એટલી વધી છે, ઘરે નાના મોટા પ્રસંગ કરવા હોય તો પણ આજે થઈ શકતા નથી પણ જ્યારે સમાજ આગળ આવી અને આવું કાર્ય કરતા હોય છે ત્યારે દીકરા દીકરીના વાલીઓ પણ આની અંદર સહમતિ આપી અને સમૂહ લગ્નની અંદર એમાં દીકરા દીકરીને પરણાવે છે એ પણ એક સમાજ માટે ખૂબ જરૂરી બાબત છે કેમકે
સમૂહ લગ્નની અંદર પહેલાં લોકો જોડાતા અચકાતા હતા, એનું કારણ છે કે સમૂહ લગ્નમાં લગ્ન કરી એટલે લોકો બોલતા કે સમૂહ લગ્નમાં પરણાયા છે, પણ આ યુગની અંદર આજે આ મહત્વની બાબત ખૂબ છે કે સમૂહ લગ્નની અંદર જોડાય અને સમાજને એક પ્રેરણા મળે છે, તો સમાજ આમાંથી પ્રેરણા લઈ અને ખૂબ આગળ વધે અને શિક્ષણને પણ ખૂબ મહત્ત્વ સમજીને પોતાના દીકરા દીકરીઓને શિક્ષણ પણ સારી રીતે આપે. હમણાં જેમ કિરીટભાઈ કહીને ગયા એમ કે ગુણવત્તાવાળું શિક્ષણ આપે, તો આજે ઘણા બધા એવા રસ્તાઓ ખુલ્લા થયા છે કે સરકારની અંદર પણ નોકરી મેળવીએ તો આજે તાત્કાલિક મળી જાય છે. તો સમાજને મારી આ તકે ખાસ વિનંતી છે કે કુરિવાજોને દૂર કરીને, અંધશ્રદ્ધાને દૂર કરીને તમારા દીકરા દીકરીઓને સારું શિક્ષણ આપો અને નવદંપતિને ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી મારી વાત. યુવા સંગઠન દ્વારા સમૂહ લગ્નનું આયોજન થયેલ હતું, ખૂબ સુંદર આયોજન થયું. તેમાં અત્યારે સમગ્ર દેશમાં જે પાકિસ્તાને પુલવામા હુમલો કરેલો એમાં 40 જવાનો આપણા શહીદ થયા, સાથે સાથે પાકિસ્તાન દ્વારા અભિનંદનને મુક્ત કરવામાં આવ્યો, એટલા માટે એક દેશ પ્રત્યેની દેશભક્તિની ભાવના અહીંયા ખાટ રાજપૂત સમાજ હંમેશા જ્યારે જ્યારે આ દેશને જરૂર પડી છે ત્યારે એમણે પોતાનું યોગદાન સમાજ માટે અને દેશ માટે આપેલું છે, ત્યારે ફરી એક વખત એમણે ઉદાહરણ પૂરું પાડી અહીંયા શ્રદ્ધાંજલિ આપી, રાષ્ટ્રગીત ગાઈ અને જે આપણા શહીદો જવાનો શહીદ થયા છે એમને અને અભિનંદનને અને સરકારને ખૂબ ખૂબ શુભેચ્છા આપી. વાઢિયા મિતુલ કુમાર સાથે NS ગુજરાત ન્યૂઝ જૂનાગઢ.